हेलो एवरीवन, वेलकम टू माय चैनल KD Infotech। હું છું કરણ આહિર। મિત્રો, આજનો આ જે વિડીયો છે તે ખાસ કરીને MS ઓફિસ શીખતા મિત્રો માટે બનાવવામાં આવ્યો છે। આજના આ કમ્પ્યુટરના જમાનામાં ફ્રેન્ડ્સ તમને MS ઓફિસ આવડવું ખૂબ જ જરૂરી છે। MS ઓફિસનું હું તમને બેઝિક ઓવરવ્યૂ આપી દઉં। MS ઓફિસની અંદર કઈ કઈ વસ્તુ આવે છે। MS ઓફિસની અંદર જે બેઝિક મેન પાયાની જરૂરિયાતની જે વસ્તુ છે તે MS એક્સેલ, MS વર્ડ અને MS પાવરપોઈન્ટનો સમાવેશ થાય છે। કોઈપણ જોબ હોય, કોઈપણ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ હોય કે તમારો કોઈપણ પ્રાઇવેટ બિઝનેસ હોય, પણ ફ્રેન્ડ્સ તેની અંદર તમને MS ઓફિસ કમ્પ્લીટલી આવડવું ખૂબ જ જરૂરી છે। તેમાં પણ હવે પછીના જે મારા વિડીયો આવશે તે MS ઓફિસની જે એક્સેલ છે, MS એક્સેલ, તેના પર હું આખી સિરીઝ બનાવીશ। તો મિત્રો, એક તમને રિક્વેસ્ટ કરું છું કે મારા આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ KD Infotechને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને તમારી માતૃભાષામાં સરળ ભાષામાં હું MS એક્સેલના, MS પાવરપોઈન્ટ અને MS વર્ડના વિડીયો બનાવતો રહીશ। બરાબર છે? તો હવે આપણે વાત કરીએ MS એક્સેલની। MS એક્સેલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? MS એક્સેલનો ઉપયોગ કોઈ પણ બેન્કિંગ હોય, કોઈ પણ ગાણિતિક એટલે કે મેથેમેટિક કેલ્ક્યુલેશન હોય કે કોઈ પણ અકાઉન્ટ રિલેટેડ ઇન્ફોર્મેશન હોય, જેની અંદર તમારે કોઈ પણ આંકડા છે, બરાબર છે, તેનો સરવાળો કરવો છે, કોઈ પણ ફોર્મ્યુલા આપવું છે, ગાણિતિક સૂત્રો મૂકવા છે, તો MS એક્સેલનો ઉપયોગ થાય છે। બરાબર છે? જેમ મેં અહીંયા લખ્યું તે પ્રમાણે હું તમને જણાવી દઉં કે કોઈ પણ સંખ્યાનો સરવાળો કરવા માટે MS એક્સેલમાં વપરાતું સૂત્ર એટલે સમ। બરાબર છે? તો આજનો આ વિડીયો છે તે MS એક્સેલનું એક અગત્યનું એવું ફોર્મ્યુલા છે સમ, એટલે કે સરવાળો કરવા માટેનું સૂત્ર સમ, તે આપણે જોવાનું છે। નેક્સ્ટ વિડીયોમાં હું તમને બીજા વધુ સારા અને સરળ વિડીયોમાં હું તમને બતાવીશ કે અલગ અલગ ફોર્મ્યુલાનો ઉપયોગ કઈ રીતના થાય છે। બરાબર છે? તો હવે આપણે જોઈએ, અહીંયા મેં ફોર્મેટ લખ્યું છે, સમ માટેનું ફોર્મેટ છે। જ્યારે તમારે જે ફોર્મ્યુલા અપ્લાય કરવાનું છે તો પહેલાં બરાબર ઇઝ ઇક્વલ ટુની નિશાની મૂકવાની છે, પછી સમ લખવાનું છે, એટલે કેપિટલમાં લખો, સ્મોલમાં લખો, ચાલશે। હવે તમે કમ્પ્યુટરને કહી રહ્યા છો કે ભાઈ મારે સરવાળો કરવો છે, બરાબર છે, એટલે કે સમ કરવો છે, પણ કોનો કરવો છે સમ, કઈ વેલ્યુનો કરવાનો છે? તો તે વેલ્યુ, તે સંખ્યા અથવા તો તેને રેન્જ પણ કહેવાય। તો તે રેન્જ તમારે બ્રેકેટમાં લખવાની છે, કાઉન્સમાં લખવાની છે, રેન્જ 1 અલ્પવિરામ રેન્જ 2, બરાબર, પછી બ્રેકેટ પૂરો કરશો, એન્ટર પ્રેસ કરશો એટલે તમને તેનો ટોટલ આવી જશે। હવે ઘણીવાર એવું થાય રેન્જ 2 કરતાં વધારે હોય, તો તેવા કિસ્સામાં આપણે શું કરવાનું? તો કે રેન્જ 1 અલ્પવિરામ રેન્જ 2, પછી ફરીથી અલ્પવિરામ, પછી રેન્જ 3, આવી રીતના જેટલી બી રેન્જ હોય તો વચ્ચે અલ્પવિરામ મૂકી અને તમે રેન્જ વધારી શકો છો। હવે ખાસ આ સમ જે ફોર્મ્યુલા છે, આ સૂત્ર પ્રેક્ટિકલી બતાવવા માટે મેં એક ટેબલ બનાવ્યું છે, તે આપણે જોઈએ। ઓકે, અહીંયા મેં એક ટેબલ બનાવ્યું છે જેમાં 5 ફ્રેન્ડ્સના નામ લખ્યા છે। એક માર્કશીટ ટાઈપનું ટેબલ છે, જેની અંદર તેમના સબ્જેક્ટ છે ગુજરાતી, ઇંગ્લિશ અને સાયન્સ। બરાબર છે? તો આ ત્રણેય સબ્જેક્ટમાં આઉટ ઓફ 100 100માંથી કેટલા માર્ક્સ આવ્યા તે અહીં જણાવેલ છે। હવે લાસ્ટમાં જે કોલમ છે ટોટલ માર્ક્સની, એટલે કે અહીંયા બેથરિયાકરણ છે, તો તેના 3 સબ્જેક્ટનો ટોટલ માર્ક્સમાં આવવો જોઈએ। સૌથી પહેલાં હું તમને બેઝિક રીત બતાવી દઉં। એક આ રીતે પહેલાં આપણે કરતા સમ કરતા, સરવાળો કરતા કઈ રીતના, પહેલાં તમારે બરાબર પ્રેસ કરશો, પછી ગુજરાતીના માર્ક્સ લીધા 40, એટલે કે C3, આ જે સેલ છે તેનું એડ્રેસ C અને રો છે 3 નંબરની, એટલે એડ્રેસ બની ગયું C3। પછી કીબોર્ડમાંથી તમારે પ્લસની સાઇન પ્રેસ કરવાની છે, ત્યારબાદ ઇંગ્લિશમાં એટલે કે D3, ફરીથી તમે કીબોર્ડમાંથી પ્લસની સાઇન પ્રેસ કરશો, ત્યારબાદ E3। બરાબર છે? તો આ તે બેઝિક રીત, અહીંયા તમે એન્ટર કરશો તો તમને ટોટલ આવશે 173। બરાબર છે? પણ આ મેન્યુઅલ રીત છે, તેના કરતાં એક શોર્ટકટ તમને બતાવું। અહીંયા જે ટૂલબારમાં જે હોમ ઓપ્શન આપેલું છે ત્યાં તમે અહીંયા એડિટિંગમાં જોઈ શકો છો, ઓટો સમનું ઓપ્શન આપ્યું છે। તો જે જગ્યાએ તમારે ટોટલ કરવું હોય ત્યાં તમારે માઉસનું કર્સર ક્લિક કરાવવાનું, ત્યારબાદ ઓટો સમ પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક સૂત્ર અપ્લાય થઈ જશે। હવે તમે અહીંયા ફોર્મ્યુલા જોઈ શકો છો, શું લખ્યું છે? ઇઝ ઇક્વલ ટુ સમ, બ્રેકેટની અંદર કમ્પ્યુટરને આપણે કહીએ છીએ કે મારે C3 એટલે કે ગુજરાતી અને E3 સાયન્સ સુધીનો મારે સમ કરવો છે, તો તમે એન્ટર કરશો તો એ જ ટોટલ આવી જશે 173। હવે એક શોર્ટકટ બતાવું તમને, નીચે બધામાં તમારે આ રીતના જ ફોર્મ્યુલા અપ્લાય કરવાનું છે, આ રીતના જ સૂત્ર નાખવાનું છે। તો ટાઈમનો બચાવ કરવો હોય તો તમે અહીંથી આ જે ફોર્મ્યુલા છે તેને આમ ક્લિક કરી, માઉસનું જે લેફ્ટ બટન છે તેને ક્લિક કરી રાખવાનું અને નીચે ખેંચી લેશો, તો હરેક કોલમમાં હરેક વિદ્યાર્થીના તમને ટોટલ આવી જશે।
બરાબર છે. પણ આ થયું ઓટો સમ. હવે મેન્યુઅલી આપણે જે ફોર્મ્યુલા છે તે એન્ટર કરવું છે તો અહીંયા તમે ડબલ ક્લિક કરશો અથવા તો તમે અહીંયા પણ ક્લિક કરીને ફોર્મ્યુલા મૂકી શકશો. તો અહીંયા તમે માઉસનું ક્લિક કરી બરાબર લખવાનું, ત્યારબાદ SUM સમ. અહીંયા નીચે હાઇલાઇટ થશે નંબર 1 એટલે કે પહેલો નંબર નાખો તો અહીંયા તમારે ક્લિક કરવાનું ગુજરાતી પર 40. ત્રણે ત્રણ તમારે સિલેક્ટ કરી લેવાના, બરાબર છે. તો C3 જેમ E3 બ્રેકેટ તમારે પૂર્ણ કરવાનું છે. ત્યારબાદ તમે એન્ટર મારશો તો અહીંયા તમને તે સંખ્યાનો ટોટલ આવી જશે 173. ફરીથી એકવાર આપણે એક પ્રેક્ટિકલ કરીએ. ઇઝ ઇક્વલ ટુ SUM બ્રેકેટની અંદર તમે મેન્યુઅલી લખશો C4 જેમ E4. કીબોર્ડમાંથી તમે એન્ટર કરશો તો પણ ચાલશે, પણ એ ટાઈમ લેશે. તેના કરતાં શોર્ટકટ એ રહેશે કે તમે ત્રણે ત્રણ સંખ્યા જેનો સરવાળો કરવો છે તેને સિલેક્ટ કરી લો. તો અહીંયા આપણે એકવાર જોઈશું SUM બ્રેકેટ, ત્યારબાદ ત્રણે ત્રણ સંખ્યાને સિલેક્ટ કરવાની રહેશે. આ સિલેક્ટ એટલે કે C5 થી E5 સુધીનો આપણે કમ્પ્યુટરને કહીએ છીએ કે સરવાળો કરવાનો છે. અહીંયા આપણે બ્રેકેટ પૂરો કરશું, એન્ટર પ્રેસ કરશું એટલે તેનો ટોટલ આવી જશે. હવે નીચે આજના તમે ખેંચી લેશો તો બાકીની બંને જે સંખ્યાઓ છે તેનો ટોટલ માર્ક્સમાં આવી જશે. તો મિત્રો આ હતું સમ ફોર્મ્યુલા. હવે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ સિરીઝમાં એક્સેલના વધુ સારા અને અતિ ઉપયોગી એવા ફોર્મ્યુલાઝ હું તમને જણાવીશ. તો ઘરે એકવાર આ જે મેં ફોર્મ્યુલા બતાવ્યું છે તે કમ્પ્યુટર પર પ્રેક્ટિકલ કરી લેજો અને બાય હાર્ટ કરી લેજો. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. તમારા મિત્રો હોય જે કમ્પ્યુટર શીખી રહ્યા હોય તો તેમને આ વિડીયો તમે શેર કરો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને મારી ચેનલ KD Infotech છે તેને ખાસ સબસ્ક્રાઈબ કરવા મારી નમ્ર વિનંતી છે. થેન્ક યુ. આભાર. બાય.